નમસ્કાર મિત્રો, હું H.K.PATEL ટેકમેટ ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોમાં આપણે સંખ્યા પદ્ધતિ ભાગ 2 વિશે શીખીશું. એકી સંખ્યાઓ, ઓડ નંબર્સ, જેને અયુગ્મ સંખ્યાઓ કહેવામાં આવે છે. જે પ્રાકૃતિક સંખ્યાઓનો એકમનો અંક 1, 3, 5, 7, 9 હોય તે સંખ્યાઓને એકી સંખ્યાઓ કહે છે. એકી સંખ્યાઓને અયુગ્મ સંખ્યાઓ પણ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે 1, 3, 5, 7, 9, 11, 13, 15, 17, 19, 21 વગેરે સંખ્યાઓ જે છે એ એકી સંખ્યાઓ છે. મિત્રો, આમાં દરેક સંખ્યાના એકમના અંકમાં 1, 3, 5, 7 અને 9 છે, માટે આ સંખ્યાઓને એકી સંખ્યાઓ કહેવાય. બેકી સંખ્યાઓ, અંગ્રેજીમાં એને ઇવન નંબર્સ કહીશું, જેને અયુગ્મ સંખ્યાઓ પણ કહેવાય. જે પ્રાકૃતિક સંખ્યાઓનો એકમનો અંક 2, 4, 6, 8, 0 હોય તે સંખ્યાઓને બેકી સંખ્યાઓ કહે છે. દાખલા તરીકે 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24 વગેરે સંખ્યાઓ જે છે એ એકી સંખ્યાઓ છે. મિત્રો, ત્યાર પછી વિભાજ્ય સંખ્યાઓ કોને કહેવાય? જે સંખ્યાઓને 2 કરતાં વધુ અવયવ હોય તેવી સંખ્યાઓને વિભાજ્ય સંખ્યાઓ કહે છે. દાખલા તરીકે 12. તો 12 ના અવયવ આપણે વિચારીએ તો 1 × 2 × 2 × 3 એટલે 1, 2, 2, 2, 2, 4, 4 તેરી 12 એટલે કે 12 ના અવયવ 1, 2, 2 અને 3 થાય. તો આ અવયવોની સંખ્યા 2 કરતાં વધારે છે, માટે 12 એ વિભાજ્ય સંખ્યા કહેવાય. અથવા બીજા શબ્દોમાં, જે સંખ્યાઓને 1 અને પોતાના સિવાય અન્ય સંખ્યા વડે પણ નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાને વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. ત્યાર પછી અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? જેને અંગ્રેજીમાં પ્રાઇમ નંબર્સ કહેવાય. જે સંખ્યાને માત્ર 2 અવયવ હોય તેવી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યા કહે છે. દાખલા તરીકે 13 લઈ લઈએ તો 1 × 13. આ જે 13 છે એ 13 ને માત્ર 2 જ અવયવ છે, 1 અને 13. તો જે સંખ્યાને માત્ર 2 અવયવ હોય તેવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે. અથવા જે સંખ્યાઓને 1 અને પોતાના જ વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યા કહે છે. દાખલા તરીકે 13 છે તો 13 ને 1 વડે ભાગી શકાય અથવા તો 13 વડે ભાગી શકાય. એટલે કે મૂળ સંખ્યા પોતાના વડે ભાગી શકાય અને 1 વડે ભાગી શકાય એવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે. મિત્રો, યાદ રાખજો કે બેકી અવિભાજ્ય સંખ્યા માત્ર 2 છે. બાકીની દરેક બેકી સંખ્યાઓ વિભાજ્ય સંખ્યા છે. 1 થી 25 વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓની સંખ્યા 9 છે. એ જ રીતે 1 થી 50 વચ્ચેની અવિભાજ્ય સંખ્યાઓની સંખ્યા 15 થાય. 1 થી 100 વચ્ચે અવિભાજ્ય સંખ્યાઓની સંખ્યા 25 થશે. મિત્રો, ત્યાર પછી સંખ્યા પદ્ધતિમાં આગળ જોઈએ તો અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા વિશે શીખી ગયા હતા. એ જ રીતે સમય સંખ્યા. તો સમય સંખ્યાઓ કોને કહેવામાં આવે? તો જે સંખ્યાઓને a છેદમાં b અથવા a ભાગ્યા b, જ્યાં a બિલોંગ્સ ટુ z અને b બિલોંગ્સ ટુ n સ્વરૂપમાં દર્શાવી શકાય તેવી તમામ સંખ્યાઓને સમય સંખ્યાઓ કહેવામાં આવે છે. સંકેતમાં જેને q વડે દર્શાવવામાં આવે છે. આ q શબ્દ જે છે એ ક્વોશન્ટ શબ્દ ઉપરથી આવેલો શબ્દ છે. ઉદાહરણ તરીકે 1/5, 0.23, 4/8 વગેરે સંખ્યાઓ છે એ સમય સંખ્યાઓ છે. અસમય સંખ્યાઓ
સમય ન હોય તેવી સંખ્યાઓને અસમય સંખ્યાઓ કહે છે. ઉદાહરણ તરીકે વર્ગમૂળમાં 2 વગેરે જે સંખ્યાઓ છે એ અસમય સંખ્યાઓ કહેવાય. મિત્રો યાદ રાખજો કે વર્ગમૂળમાં આપેલી સંખ્યા હોય અને એનું વર્ગમૂળ ના નીકળતું હોય, ઘનમૂળમાં આપેલું હોય ને એનું ઘનમૂળ ના હોય, ચતુર્થ મૂળમાં આપેલું હોય ને ચતુર્થ મૂળ ના હોય, તેવી તમામ સંખ્યાઓને અસમય સંખ્યાઓ કહેવામાં આવે. વાસ્તવિક સંખ્યાઓ, રિયલ નંબર્સ. વાસ્તવિક સંખ્યાઓમાં સમય અને અસમય સંખ્યાઓનો સમાવેશ થાય છે. એટલે કે એવી સંખ્યાઓ કે જે સંખ્યાઓની અંદર પ્રાકૃતિક સંખ્યાઓ હોય, પૂર્ણ સંખ્યાઓ હોય, સમય સંખ્યા હોય, અસમય સંખ્યા હોય, દરેક પૂર્ણાંક સંખ્યાઓ હોય, એવી દરેક સંખ્યાઓ જે આવી જતી હોય એ દરેકે દરેક સંખ્યાઓને વાસ્તવિક સંખ્યા કહેવામાં આવે. સંકેતમાં તેને કેપિટલ R વડે દર્શાવવામાં આવે છે. હવે ક્રમિક સંખ્યાઓ. ક્રમિક એટલે કે ક્રમમાં આવતી સંખ્યાઓ, 1 પછી 2 પછી 3, આ પ્રકારની જે સંખ્યાઓ જે છે એને ક્રમિક સંખ્યાઓ કહેવાય. સંખ્યાઓની એવી શ્રેણી કે જેમાં દરેક પદ વચ્ચે એકનો તફાવત હોય અથવા તો એક સરખો તફાવત હોય. જેમ કે 5, 6, 7, 8, 9 આ સંખ્યાઓની અંદર જોઈએ 5, 6, 7, 8 અને 9, તો 5 પછી 5 માં 1 ઉમેરીએ એટલે 6, 6 માં 1 ઉમેરતા 7, 7 માં 1 ઉમેરતા 8, 8 માં 1 ઉમેરતા 9. દરેક બે ક્રમિક સંખ્યાઓ વચ્ચેનો તફાવત એક સરખું છે. એ જ રીતે બીજું ઉદાહરણ જોઈએ તો 4, 8, 12, 16, તો 4 માં 4 ઉમેરીએ તો 8, 8 માં 4 ઉમેરીએ તો 12, 12 માં 4 ઉમેરીએ તો 16. દરેક સંખ્યા વચ્ચેનો સામાન્ય તફાવત જે છે એ 4 છે. માટે આ સંખ્યાઓને પણ ક્રમિક સંખ્યાઓ કહેવામાં આવે. ક્રમિક સંખ્યાઓમાં ક્રમિક એકી સંખ્યાઓ કોને કહેવાય? સંખ્યાઓની એવી શ્રેણી કે જેમાં દરેક પદ એકી સંખ્યા હોય અને બે પદો વચ્ચે 2 નો તફાવત હોય. જેમ કે ઉદાહરણ તરીકે 1, 3, 5, 7, 9 આ જે શ્રેણી છે એમાં દરેક સંખ્યા જુઓ 1, 3, 5, 7, 9 એ એકી સંખ્યાઓ છે અને દરેક બે પદ વચ્ચે 3 અને 1 અને 3 તો તફાવત કેટલું છે? 2. 3 અને 5 તો તફાવત છે 2. 5 અને 7 તફાવત છે 2. તફાવત એક સરખો અને 2 હોય તો તેવી દરેક સંખ્યાઓને ક્રમિક એકી સંખ્યાઓ કહેવામાં આવે. એ જ રીતે ક્રમિક બેકી સંખ્યાઓ કોને કહેવામાં આવે? તો સંખ્યાઓની એવી શ્રેણી કે જેમાં દરેક પદ બેકી સંખ્યામાં હોય અને બે પદ વચ્ચેનો તફાવત 2 હોય. દાખલા તરીકે 2, 4, 6, 8 ડેશ ડેશ ડેશ. તો આ શ્રેણીમાં દરેક પદ જોઈએ તો 2, 4, 6 અને 8 બેકી છે અને દરેક બે ક્રમિક પદ એટલે કે 2 માં 2 ઉમેરો તો 4, 4 માં 2 ઉમેરો તો 6, 6 માં 2 ઉમેરો તો 8 એટલે બે પદો વચ્ચેનો તફાવત 2 છે. માટે આવી સંખ્યાઓને ક્રમિક બેકી સંખ્યા કહેવામાં